अध्याय 11 विश्वरूप दर्शन। अर्जुने कह्यू, आपे जे अत्यंत गुह्य आध्यात्मिक विषयोनो मने उपदेश आप्यो छे ते श्रवण करीने हवे मारो मोह दूर थई गयो छे। हे कमल नयन, मैं आपने पासे थी जीव मात्रना उत्पत्ति तथा लय विषय विस्तार पूर्वक सांभळ्यो छे अने आपना अक्षय मेहमानो पण अनुभव कर्यो छे। हे पुरुषोत्तम, हे परमेश्वर, हूँ आपने स्वयं आपना जणाव्या प्रमाणेना आपना वास्तविक रूप ने मारी समक्ष जोई रह्यो छूं। तेम छता आप आ दृश्य जगत में केवी रीते प्रवेश्या छो ए जोवानी मारी इच्छा छे। आपना ए स्वरूपना हूँ दर्शन करवा इच्छू छू। हे प्रभु, हे योगेश्वर, जो हूँ आपने आपना विश्वरूपना दर्शनों अधिकारी लागतो हूँ तो कृपा करीने मने आपना ए अनंत विश्वरूपना दर्शन आपो। पूर्ण पुरुषोत्तम परमेश्वर बोलिया, हे अर्जुन, हे पार, हवे तू मारी विभूतियों ने जो सैकड़ों हजारों प्रकारना दैवी तथा विविध वर्णों वाला रूपों ने जो। हे भारत, हवे तू अही आदित्यो, वसुओ, रुद्रो, अश्विनी कुमारो, मरुतो तथा अन्य देवोना विभिन्न रूपों ने जो, एवा अनेक आश्चर्यमय रूपों ने जो के जेमने पूर्वे कोईये क्यारे जोया नथी के सांभळ्या नथी। हे अर्जुन, तू जे कई जोवा इच्छे ते हमणाज मारा आ देहमा जो। तू अत्यारे अने भविष्यमा पण जे जे जोवा इच्छतो होय ते सर्व आ विश्वरूपमा जोई शकीश। अही एक ज स्थानमा तावर अने जंगम बधुज संपूर्णपणे अवस्थित छे, परंतु तू मने तारी आ वर्तमान आँखे जोई शकीश नहीं। तेथी हूँ तने दिव्य नेत्रों आपू छू। हवे तू मारा योग ऐश्वर्य ने जो। संजय बोलियो, हे राजा, आ प्रमाणे कहीने सर्व योग शक्तिना परमेश्वर एवा परम योगी भगवाने अर्जुन ने पोताना विश्वरूप नु दर्शन करावू। अर्जुने ते विश्वरूप मा असंख्य मुख, असंख्य नेत्र तथा असंख्य आश्चर्यमय दृश्यो जोया। आ रूप अनेक दिव्य आभूषणों थी अलंकृत हतु तथा अनेक दिव्य शस्त्रों थी सज्ज हतु। ते दैवी माळाओ तथा वस्त्रती शोभतु हतु अने अनेक सुगंधित द्रव्योना विलेपनवाळु हतु। बधुज आश्चर्यमय, तेजमय, असीम तथा सर्वव्यापक हतु। आकाशमा जो हजारों सूर्य एक ज समय एक साथे उदय पामे तो तेमनो प्रकाश कदाच परम पुरुषोत्तमना आ विश्वरूपना दैदीप्यमान तेज समान थई शके। ते वखते अर्जुन ने भगवानना विश्वरूपमा एक ज स्थानमा रहेला हजारों भागोमा विभक्त ब्रह्मांडना अनंत आविर्भावनु दर्शन थयुं। त्यारे मूंझायेला, आश्चर्यचकित थयेला तेमज रोमांचित थयेला अर्जुने प्रणाम करवा पोतानु मस्तक नमाव्यू अने हाथ जोड़ी परमेश्वरनी स्तुति करवा लाग्यू। अर्जुने कह्यू, हे भगवान कृष्ण, हूँ आपना देहमा सर्व देवोने तथा अन्य विविध जीवोने एकत्र थयेला जोई रह्यो छूं। हूँ कमलना आसन पर विराजमान ब्रह्माजी ने तेमज शिवजी ने तथा सर्व ऋषिओ अने दिव्य सर्पोने जोई रह्यो छूं। हे जगन्नाथ, हे विश्वरूप, हूँ आपना देहमा अनेकानेक हस्त, उदर, मुख तथा चक्षुओने जोई रह्यो छूं के जे सर्वत्र व्याप्त छे अने जे अंतविहीन छे। हूँ आपनी अंदर अंत, मध्य के आदि ने जोतो नथी। आपना स्वरूपनो दर्शन करवू दुष्कर छे कारण के तेनु देदीप्यमान तेज, प्रज्वलित अग्नि अथवा सूर्यना अगाध प्रकाश ने जेम सर्वव्यापी छे। तेम छता अनेक मुकुटों, गदाओ अने चक्रोती विभूषित एवा ए तेजस्वी स्वरूपनु
હું દર્શન કરું છું। આપ જ પરમ આદ્ય શ્રેય તત્વ છો। આપ જ સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્રય રૂપ છો। આપ જ અવ્યય છો અને પુરાણ પુરુષ છો। આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો। આ મારો મત છે। આપ આદિ મધ્ય તથા અંતથી રહિત છો। આપ અપાર મહિમાશાળી છો। આપની ભુજાઓ અગણિત છે અને સૂર્ય તથા ચંદ્ર આપની આંખો છે। હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું। આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો। હે મહાત્મા, આપના આ વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈને બધા લોક ભયભીત છે। દેવોના સમૂહો આપના શરણે આવી રહ્યા છે અને આપનામાં પ્રવેશી રહ્યા છે। તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપને પ્રાર્થના કરી રહ્યા છે। મહર્ષિઓ તથા સિદ્ધોના વૃંદો કલ્યાણ થાઓ એમ કહી વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે। શિવજીના સર્વ આવિર્ભાવો આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વેદેવો, બંને અશ્વિની કુમારો, મરુદગણ, પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર તથા સિદ્ધદેવો એ બધા જ આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે। હે મહાબાહુ, આપના આ અનેક મુખ, નેત્ર, બાહુ, જાંઘો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતોવાળા વિરાટ રૂપને જોઈને દેવો સહિત બધા લોક અત્યંત વ્યથિત થયા છે અને તે જ પ્રમાણે હું પણ વ્યથિત થયો છું। હે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગથી શોભતા આપને, આપના વિસ્ફરિત મુખોને અને આપના અત્યંત જ્યોતિર્મય નેત્રોને જોતા મારું ચિત્ત ભયથી વ્યગ્ર થયું છે। આથી હું મારા ચિત્તના ધૈર્ય કે શાંતિને હવે જાળવી શકું તેમ નથી। હે દેવાધિદેવ, હે વિશ્વના આધાર, આપ મારા પર અનુગ્રહ કરો। હું આ પ્રમાણે આપના પ્રલયાગ્નિ સમા મુખોને તથા વિકરાળ દાંતોને જોઈને સંતુલન જાળવી શકતો નથી। હું ચારે બાજુથી મૂંઝાઈ ગયો છું। ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વે સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે। તેમાંના કેટલાકના મસ્તકોને તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું। જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશી રહ્યા છે। જેવી રીતે ખુદા પોતાના વિનાશ માટે જ સળગતા અગ્નિમાં કૂદી પડે છે, તેમ હું બધા લોકોને પૂરા વેગથી આપના મુખોમાં પ્રવેશ કરતા જોઈ રહ્યો છું। હે વિષ્ણુ, હું જોઈ રહ્યો છું કે આપ પ્રજ્વલિત મુખોથી બધી દિશાઓના લોકોને ગળી જઈ રહ્યા છો। સમગ્ર બ્રહ્માંડને આપના તેજથી આવૃત કરી અતિશય દાહક એવા ભયંકર રૂપે આપ વ્યક્ત થાઓ છો। હે દેવાધિદેવ, આવા ઉગ્ર રૂપ ધારી આપ કોણ છો તે મને કૃપા કરી કહો, હું આપને નમસ્કાર કરું છું। કૃપા કરી આપ મારી ઉપર પ્રસન્ન થાઓ। આપ આદ્ય ભગવાન છો, હું આપના વિશે જાણવા ઈચ્છું છું, કારણ કે હું આપની આ લીલા પ્રવૃત્તિની બાબતથી અજાણ છું। પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર મોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું। તમારા પાંડવોના સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે, માટે ઉઠ, યુદ્ધ કરવા કટિબદ્ધ થા અને યશ પ્રાપ્ત કર।
તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને ભોગવ. મારી યોજના દ્વારા તો તેઓ બધા મૃત્યુ પામેલા જ છે. અને હે સવ્યસાચી, તું તો યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનો છે. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે, માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી રૂજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે પ્રત્યેક વ્યક્તિ આપના પ્રતિ અનુરક્ત થાય છે. સિદ્ધ પુરુષો આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરો ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે, એ યોગ્ય જ થયું છે. હે મહાત્મા, બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય સ્રષ્ટા છો, તો પછી તેઓ આપને સાદર પ્રણામ કેમ ના કરે? હે અનંત, હે દેવેશ, હે જગન્નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્રોત છો, સર્વ કારણોના કારણ રૂપ છો તથા આ ભૌતિક જગતથી પર છો. આપ આદ્ય પરમેશ્વર, સનાતન પુરુષ તથા આ દ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન છો. આપ જ સર્વજ્ઞ છો અને આપ જ સર્વજ્ઞેય છો. આપ જ પરમ આશ્રય સ્થાન રૂપ છો અને ભૌતિક ગુણોથી પર છો. હે અનંત રૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. આપ વાયુ છો તથા સર્વોપરી નિયંતા પણ છો. આપ અગ્નિ છો, જળ છો તથા ચંદ્ર પણ છો. આપ પ્રથમ જીવાત્મા બ્રહ્મા છો અને આપ પ્રપિતામહ છો, તેથી આપને હજાર વાર નમસ્કાર છે અને મારા વારંવાર નમસ્કાર છે. આપને સન્મુખથી, પાછળથી અને ચારે બાજુથી નમસ્કાર હો. હે અનંત વીર, આપ જ અપાર પરાક્રમના સ્વામી છો. આપ સર્વવ્યાપક છો અને તેથી આપ જ સર્વસ્વ છો. આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબોધનોથી બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. મેં મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરી મને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામના સમયે, સાથે સૂતી વખતે, સાથે બેઠા હોઈએ ત્યારે અથવા સાથે જમતી વેળા, કોઈ વાર એકલા તો કઈ વાર ઘણા મિત્રો વચ્ચે આપનો અનાદર કર્યો છે. હે અચ્યુત, કૃપા કરી આપ મારા આ સર્વ અપરાધો ક્ષમા કરો. આપ આ સંપૂર્ણ જગતના તાવર અને જંગમ સર્વના પિતા છો. આપ તેના પરમ પૂજ્ય આધ્યાત્મિક ગુરુવર્ય છો. આપનો કોઈ સમવડિયો નથી અને ન તો કોઈ આપની સાથે સમરૂપ થઈ શકે તેમ છે. તેથી હે અપરિમેય શક્તિશાળી પ્રભુ, ત્રણેય લોકમાં આપથી અધિક શ્રેષ્ઠ કોણ હોઈ શકે? આપ જીવમાત્રના પૂજનીય પરમેશ્વર છો, તેથી હું આપને સાદર સાષ્ટાંગ દંડવત પ્રણામ કરું છું અને આપની કૃપાની યાચના કરું છું. જેવી રીતે પિતા પુત્રનું ઉદ્ધત વર્તન સહન કરે છે, એક મિત્ર પોતાના મિત્રનું તોછડું વર્તન સહી લે છે, અથવા પતિ પોતાની પત્નીનો અપરાધ સહન કરી લે છે, તેમ આપ કૃપા કરીને આપના પ્રતિ થયેલા અપરાધોને સહ્ય ગણશું. મારા માટે અભૂતપૂર્વ એવા આપના આ વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું.
परंतु तेनी साथे साथे मारो मन भयथी विचलित पण थयुं छे। हे देवेश, हे जगत आधार, आप मारी ऊपर प्रसन्न थाओ अने मने पुरुषोत्तम परमेश्वर रूपे आपना भगवत स्वरूपना पुनः दर्शन आपो। हे विश्वरूप, हे हजार भुजाओ वाला प्रभु, हूँ आपना मुकुटधारी चतुर्भुज रूपना दर्शन करवा इच्छु छूं, के जेमा आप मस्तके मुकुट अने आपनी भुजामा शंख, चक्र, गदा तथा पद्म धारण करो छूं। तेज रूपना दर्शन करवानी मने अभिलाषा छे। परमेश्वर बोल्या, मैं प्रसन्न थईने मारी अंतरंग शक्ति द्वारा तने आ भौतिक जगत मा मारा आ परम विश्व रूपना दर्शन कराव्या छे। आनी पूर्वे अन्य कोईए आ अनंत तथा देदीप्यमान तेजोमय आद्य रूप ने क्यारे जोयु नथी। हे कुरुवीर श्रेष्ठ, तारथी पूर्वे मारा आ विश्वरूप ने कोईए कदी जोयु नथी, कारण के आ भौतिक जगत मा मारा आ रूपनु दर्शन न तो वेदाध्ययन थी के न तो यज्ञ करवा थी के न तो दान थी के सत्कर्म करवा थी अथवा न तो कठोर तप करवा थी पण थई शके छे। तू मारा आ भयानक रूप ने जोईने अत्यंत व्यथित थयो छे तथा मूंझाई गयो छे। हवे ते भले समाप्त थाय, हे मारा भक्त, सर्व व्यथा माथी तू मुक्त था। हवे तू शांत मन थी तने गमता मारा स्वरूपनु दर्शन करी शके छे। संजय धृतराष्ट्र ने कह्यू, अर्जुन ने आ प्रमाणे कह्या पछी पूर्ण पुरुषोत्तम परमेश्वर कृष्णे तेमनु साचो चतुर्भुज रूप दर्शाव्यू अने छेवटे पोतानु द्विभुज रूप दर्शावी भयत्रस्त अर्जुन ने उत्साहित कर्यो। ज्यारे अर्जुन ने भगवान कृष्णनु तेमना मूल रूप में दर्शन थयु त्यारे तेणे कह्यू, हे जनार्दन, आपनु आ अत्यंत सुंदर मनुष्य समान रूपनु दर्शन करीने हवे हूँ स्वस्थ चित्तवाळो थयो छूं अने मारी मूल प्रकृति मैं पुनः प्राप्त करी छे। पूर्ण पुरुषोत्तम परमेश्वरे कह्यू, हे अर्जुन, तू अत्यारे मारा जे रूप ने जोई रह्यो छे तेना दर्शन अति दुर्लभ छे। देवो पण आ अति प्रिय रूपना दर्शन करवानो अवसर सदैव शोधता रहे छे। तू दिव्य दृष्टि थी मारा जे रूपना दर्शन करी रह्यो छे ते मात्र वेदाध्ययन थी के कठोर तप करवाथी के दान थी अथवा पूजा द्वारा पण पामी शकतो नथी। आ बधा उपायों द्वारा मनुष्य मने मारा मूल रूप में जोई शकतो नथी। हे अर्जुन, मात्र अनन्य भक्ति द्वारा ज मने मूल रूप में जाणी शकाय छे के जे रूप में हूँ तारी सामे उभो छूं अने एज रीते मारो प्रत्यक्ष दर्शन पण करी शकाय छे। केवल आज रीते तू मारा विषयना ज्ञानना रहस्योने पामी शकीश। हे प्रिय अर्जुन, सकाम कर्म तथा मानसिक तर्क वितर्कना संसर्ग दोषथी रहित थईने जे मारी शुद्ध भक्तिमा परायण रहे छे, जे मारे माटे ज कर्म करे छे, जे मने ज जीवनु परम ध्येय माने छे अने जे जीव मात्र प्रति मैत्री भाव राखे छे ते नक्की मने पामे छे।